અને અહીંયા પણ તમે હરે કૃષ્ણ. તો આપણો જે કોર્સ છે એના વિશેમાં થોડી માહિતી આપણે જોઈશું કે આ જે કોર્સ છે આપણું જે આપણે શીખવા જઈ રહ્યા છે તો એ ઇસ્કોનના જે સ્થાપક અને ફાઉન્ડર આચાર્ય જે છે એ છે એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ. તો એમના ઉપદેશોના આધારે આપણે શીખવા જઈ રહ્યા છે. કારણ કે આપણે જે કોર્સ શીખી રહ્યા છીએ તો આપણને ખબર હોવી જોઈએ ને, થોડી બહુ માહિતી હોવી જોઈએ, એટલે આપણે જોઈશું. તો એ જે ભગવદ્ ગીતા છે, ભગવદ્ ગીતા યથારૂપ, એ આપણને પ્રભુપાદે આપી છે. તો પ્રભુપાદજીના જે ઉપદેશો છે એના આધારે આપણે આ કોર્સ શીખવાના છીએ. તો ઇસ્કોનનું મેઇન નામ છે કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ. તો આ આપણને ઘણી વાર એવું થઈ શકે કે આવું ઇંગ્લિશ નામ છે એટલે આ બહારની કોઈ સંસ્થા છે, તો બિલકુલ પણ આવું નથી. આ આપણા દેશની સંસ્થા છે, અહીંયાથી શરૂ થયું હતું આ મિશન. અને એનો આપણે ગુજરાતીમાં જોઈએ તો આંતરરાષ્ટ્રીય સંઘ છે, કૃષ્ણ ભાવનામૃત સંઘ, આ એનો અર્થ થાય છે. હવે આપણે કઈ પણ વસ્તુ જે છે કોઈ પણ આપણે ખરીદી કરીએ તો એના આપણે રેટિંગ જોઈએ ને કે કેટલા રેટિંગ છે, એને કેટલા રેટિંગ મળે છે. તો હવે અહીંયા તમે તમારું જે બહુમૂલ્ય જે સમય જે સૌથી કિંમતી હોય છે એ તમે આપવા જઈ રહ્યા છો. અહીંયા રોજનું 1 કલાક તમે ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છો. તો આપણને ખબર હોવું જોઈએ ને કે જે આપણે શીખવા જઈ રહ્યા છીએ ગીતા, એનું શું મહાત્મ્ય છે. એ તો જનરલી બધાને ખબર જ હોય છે, પણ અહીંયા આપણે કે હજી આપણી જે શ્રદ્ધા છે એ દૃઢ થાય. તો આદિ શંકરાચાર્ય જે છે એમની દ્વારા જે વર્ણન કરેલું છે શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા, એ હવે આપણે જોવાના છીએ. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુ પાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. તો આદિ શંકરાચાર્ય જે છે એ ગીતાના વિશે શું કહે છે? તો ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. આ જગતનું આ સાહિત્ય નથી, દૈવી સાહિત્ય છે. જે ભગવાનથી જોડાયેલી જે પણ વસ્તુ હોય છે એ દિવ્ય હોય છે, એ સામાન્ય નથી રહેતી. તો ભગવાનના મોઢેથી આ નીકળેલી જે ગીતા છે, જ્ઞાનરૂપી ગંગા છે, એ દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. તો આપણે જોઈ શકીએ કે આપણો જે ડે ટુ ડે લાઈફ છે એમાં કન્ટિન્યુઅસલી શું હોય છે, સવારથી આપણે જયારે ઉઠીએ છીએ ત્યારથી આપણને આમ સ્ટ્રેસ હોય છે, ભય હોય છે, બધી ચિંતાઓ જ હોય છે કે આ કરવાનું બાકી છે, હવે આ કેવી રીતે કરીશું. તો આવા બધા ભયમાં જ આપણે જીવતા હોઈએ છીએ. તો શંકરાચાર્ય કહે છે કે ગીતાનો જે આશ્રય લે છે, જે ગીતા વાંચે છે અને એમાં જે નિયમ, ગીતામાં નિયમ કોણે આપ્યા છે? તો ભગવાન કૃષ્ણ પોતે આપ્યા છે. તો એ જે એના અકોર્ડિંગલી જે બિહેવ કરે છે, એનું પાલન કરે છે નિયમોનું, તો એ શું કરે કે ભગવાન વિષ્ણુનો સાક્ષાત આશ્રય લે છે. જેનાથી શું થાય, ફાયદો શું થાય? તો ભય અને ચિંતાઓથી મુક્તિ મળે છે. હરે કૃષ્ણ. ગીતાધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. કે હવે આપણે ગીતાનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તો આપણને ખબર પડશે કે બીજા જ અધ્યાયમાં ભગવાન વાત કરે છે, પુનર્જન્મની વાત કરે છે. તો આપણને આવું થઈ શકે ઘણી વાર કે આપણી સાથે આવી બધી ઘટનાઓ કેવી રીતે થાય છે, અમે તો સારા જ કર્મો કર્યા છે, પણ આપણે જે એક જન્મ તો નથી ને આપણું, અનંત સમયથી આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાયેલા છીએ. જે આપણા પૂર્વ જન્મના પણ પાપ છે, ભૂતકાળમાં કરેલા છે, આ જન્મમાં હશે, પૂર્વ જન્મમાં, તો એ પણ જે છે એ બધાનું એ આપણા ઉપર કઈ અસર થશે નહીં પાપોનું, જે ગીતાને ધ્યાનપૂર્વક અને ગંભીરતાથી વાંચન કરે છે અને એનો અભ્યાસ કરે છે. તો એટલા માટે અમે ક્લાસમાં પણ કહીએ છીએ કે જ્યારે અમે શીખવીએ છીએ ત્યારે તમે પણ પોતાના નોટ્સ બનાવી શકો છો, અથવા તો તમને પીડીએફ ફોર્મમાં પણ મળી રહેશે. જે મેં તમને કીધું ને, જ્યાંથી તમે રજીસ્ટર કરો છો ત્યાંથી પણ તમને સ્ટડી મટીરિયલ મળી રહેશે. મલિને મોચનમ પુંસામ જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. તો આપણા શરીરની ગંદગી તો આપણે પાણીથી સ્નાન કરીને સાફ કરી શકીએ છીએ, પણ જો ભગવદ્ ગીતા જે જ્ઞાન રૂપી ગંગા છે તો એમાં જો આપણે
સ્નાન કરી લઈએ એટલે કે એનું અધ્યયન કરી લઈએ તો આપણે જે આપણા જન્મ જન્માંતરના પણ જે પાપો છે એમાંથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદિની સ્મૃતા. ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. હવે કોઈને થઈ શકે કે ના અમને તો શાસ્ત્રો ભણવા છે, તો અમે શાસ્ત્ર ન ભણી શકીએ, કેવળ ગીતાનું જ જ્ઞાન લેવું જોઈએ. તો એના જવાબમાં અમે કહી શકીએ કે આપણું જે આયુષ્ય છે કલયુગમાં, તો બધાને ખબર છે કલયુગમાં આપણે આયુષ્ય કેટલું લિમિટેડ આપણી પાસે છે. અને બીજું ભાગવતમમાં વેદવ્યાસજી કહે છે કે જે કલયુગના મનુષ્યો છે એ અલ્પ બુદ્ધિ હોય છે, એમની બુદ્ધિ અલ્પ હોય છે. તો આપણી પાસે એટલી બુદ્ધિ નથી, એટલો સમય નથી કે જે બધા વેદો છે એનું આપણે ગહન અધ્યયન કરીએ અને જાણી શકીએ કે એમાંનો સાર કાઢી શકીએ. હવે જયારે 15મા અધ્યાયમાં તમે મારી સાથે કન્ટિન્યુ રહેશો, ત્યારે 15મા અધ્યાયમાં જયારે આપણે પહોંચીશું ત્યારે આપણે જોઈશું કે 15મા અધ્યાયમાં ભગવાન શું કહે છે કે વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો, કે બધા વેદોનો સાર શું છે તો ભગવાન કૃષ્ણને જાણવું. તો ઘણા લોકો એવા હોય છે કે વેદોનું અધ્યયન કરે પણ એનું સાર જ એમને નથી ખબર હોતું, તો પછી શું ફાયદો એનો. તો એટલે કે અહીંયા કહેવામાં આવેલું છે કે તમે બધા વૈદિક ગ્રંથોનો જો અધ્યયન ન કરી શકો, પણ એક ભગવદ ગીતાનું જો અધ્યયન તમે કરી લો ગંભીરતાપૂર્વક, તો એ જ ઘણું છે. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રાદ્વિની સુતમ શ્રુતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે એ મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય. ભગવદ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. કે હવે જે ગંગાનું, બધાને ગંગાજળની મહિમા ખબર જ છે કે ગંગાનું જળનું જે સેવન કરે છે એને મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. તો આ જે ભગવદ ગીતા છે આ શું છે, તો ભગવાનના શ્રી મુખથી નીકળેલી આ ગીત છે. તો એનું જો આપણે પાલન કરીએ, એમાં જો સ્નાન કરીએ તો એ તો અમૃત જ છે. તો અને જે ભગવાનના શ્રી મુખથી વર્ણવવામાં આવ્યું છે. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધી ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહદ. આ ગીતોપનિષદ ભગવદ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે, ગાય જેવી છે, અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ ગીતાના દૂધના અમૃત પીનારા છે. હવે અહીંયા જે શંકરાચાર્ય જે છે એ એક ઉદાહરણ દ્વારા સમજાવે છે કે ગીતોપનિષદ, ગીતાને એક ઉપનિષદ તરીકે વર્ણવવામાં આવે છે. તો કેવું છે આ ઉપનિષદ, તો બધા ઉપનિષદોનો સાર છે. અને ગીતા જે છે ગાય જેવી છે. અને ગ્વાલબાલો કોણ છે, તો ગ્વાલબાલ તરીકે ભગવાન કૃષ્ણ છે અને જે ગાયને દૂધ પીવડાવે છે. અને અર્જુનજી જે છે એ વાછરડા છે. અને આપણે બધા જે પણ ગીતાનું જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, તો આપણે બધા જે છે એ શું છે, તો ગીતાનું દૂધ, અમૃતરૂપી જે દૂધ છે એનું એ પીનારા છીએ આપણે બધા. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો આજનો જે યુગ છે એ કેવું છે, કળિયુગમાં આપણે બધા છીએ તો આપણને ખબર છે કે કેટલું સ્ટ્રેસ પૂર્વક આ જે યુગ છે, બધા આપણી આજુબાજુ આપણે જોઈ શકીએ છીએ કે કેવું બધું વાતાવરણ હોય છે કલયુગમાં. તો આપણી માટે શંકરાચાર્ય કીધું છે કે કલયુગમાં તો એક જ શાસ્ત્ર હોવું જોઈએ, એક જ ભગવાન હોવા જોઈએ, એક જ ધર્મ હોવું જોઈએ. તો એ બધું આપણી માટે સારું છે. તો એ ક્યારે આપણને ખબર પડે, જ્યારે આપણે ભગવદ ગીતાના શરણે જઈએ ત્યારે આપણને ખબર પડે કે એક જ શાસ્ત્ર કયું હોવું જોઈએ આપણી માટે, એક જ ભગવાન કોણ છે. ભગવાનના મુખથી આપણે જયારે સાંભળીએ છીએ, ગીતા તો આપણી બધાની પાસે હોય છે ઘરમાં, લગભગ બધાની પાસે હોય છે, પણ આપણે શું કરીએ કે લાલ કપડામાં વીંટાળીને
હલ્દી અને જે છે કે ચોખા, એ હલ્દી કુંકુ ચોખા એનાથી પૂજા કરીને એને મૂકી દઈએ છીએ મંદિરમાં, ક્યારે એને ખોલીને વાંચતા જ નથી. તો એવું કરવાથી આપણને ન ખબર પડે. જ્યારે આપણે ગીતાના શરણે જઈએ ત્યારે આપણને આ બધું ખબર પડે. તો આ જે આપણે જોયું ગીતાનું મહાત્મ્ય, આદિ શંકરાચાર્ય જે છે એમની દ્વારા જે રચિત છે ગીતાનું મહાત્મ્ય, એ આપણે જોયું છે. હવે અહીંયા આપણે જોઈશું કે મીટિંગ શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદનું નામ આઈ થિંક લગભગ બધાએ સાંભળેલું જ હશે. તો એમના જીવન વિશે થોડીક માહિતી આપણે અહીંયા શોર્ટમાં લઈશું. કારણ કે આપણે જે ફોલો કરી રહ્યા છીએ ને કે ભગવદ ગીતા એ પ્રભુપાદની રચિત છે. તો એના માટે આપણને પ્રભુપાદને જાણવું ખૂબ જ જરૂર છે. પ્રભુપાદ જે છે એ ભગવાનના ખૂબ જ અનન્ય ભક્ત છે. એટલે ભક્ત જે છે એ પોતાને ક્યારે પણ પોતાની મહિમા નથી કરતા પોતે. એટલે જનરલી આપણે જોઈએ તો ઇસ્કોન ને બધા હરે કૃષ્ણ વાળા આવી રીતે ઓળખે છે, પણ પ્રભુપાદ જેના શિષ્યો છે એવી રીતે બહુ જ ઓછા લોકો ઓળખે છે. કારણ કે આજકાલ કલયુગમાં જોઈએ તો બધાને એવું હોય છે કે મારા હજારો શિષ્યો હોય અને પોતાનું નામ આગળ કરે, પણ પ્રભુપાદજી એવા નથી. તો પ્રભુપાદજીના વિષયમાં થોડી આપણે ઇન્ફોર્મેશન લઈશું. તો પ્રભુપાદજી જયારે નાનકડા હતા ત્યારે જ એમના જે પિતા છે એમની પાસે એ રથયાત્રા કાઢી છે. રથયાત્રા તમને બધાને ખબર છે, જગન્નાથજીની જે રથયાત્રા નીકળે છે અષાઢ મહિનામાં. તો એ જે રથયાત્રા હોય છે, પ્રભુપાદજી નાનકડા હોય છે ત્યારે એમના પિતાને કહે છે કે મને પણ રથયાત્રા કાઢવાની ઈચ્છા છે. તો એમના પિતાજીના સહયોગથી પછી એમના મિત્રો સાથે મળીને એ રથયાત્રા કાઢી છે. અને હમણાં આપણે જોઈ શકીએ કે પ્રભુપાદજીના આશીર્વાદથી અને એમના પ્રયત્નો દ્વારા આપણે જોઈ શકીએ કે વિશ્વનો એવો કોઈ દેશ નથી, એવું કોઈ નગર નથી કે જ્યાં રથયાત્રા ન નીકળતી હોય. તો ભગવાન જગન્નાથની રથયાત્રા જે છે એ પ્રભુપાદના આશીર્વાદથી વિશ્વના દરેક દેશમાં, પછી એ મુસ્લિમ કન્ટ્રી હોય તો પણ ભલે, ત્યાં પણ જે રથયાત્રા છે એ નીકળે છે. તો પ્રભુપાદજી જયારે થોડાક મોટા થાય છે, યુવાન અવસ્થામાં હોય છે, ત્યારે તેમનો એક મિત્ર જે છે એમને એક ગુરુથી મળવા લઈ જાય છે. તો પછી પ્રભુપાદજી એમને મળે છે, એ છે પ્રભુપાદજીના ગુરુ. પછી એમની પાસેથી દીક્ષા લઈ લે છે પ્રભુપાદજી. તો એમનું નામ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. તો એમની પાસેથી પ્રભુપાદજી એમને મળવા જાય છે મિત્રની સાથે. અને જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ હોય છે એ એમના 64 મઠો છે, ગૌડીય સંપ્રદાયના 64 મઠો એમના હોય છે, 10,000 શિષ્યો હોય છે. અને બધા એમના શિષ્યો કેવા હોય કે ઇંગ્લિશમાં બધા ફ્લુએન્ટ હોય છે. પછી એ પ્રભુપાદજી જયારે દીક્ષા લે છે ત્યારે એમનું નામ પરિવર્તન થાય છે અને અભયચરણ એમનું નામ પડે છે અને શ્રીલા પ્રભુપાદ. તો પછી એ એમને આદેશ આપે છે કે તમારી ઇંગ્લિશ તો બહુ સારી છે. એમના ગુરુજી એમને કહે છે તો તમે એક કામ કરો કે તમે પાશ્ચાત્ય દેશોમાં જાઓ અને ત્યાં જઈને કૃષ્ણનો તમે પ્રચાર કરો. પણ પ્રભુજી જે પ્રભુપાદ જે છે એ ડાયરેક્ટ ફોરેનમાં નથી જતા, પહેલા એ ભારતથી જ શરૂઆત કરી છે. હવે સ્ટાર્ટિંગમાં જેવી રીતે મેં કીધું કે બધાને એમ હોય છે ને કે ઇસ્કોન નામ છે એટલે કે એ તો કોઈ બહારની સંસ્થા છે, બીજા દેશની સંસ્થા છે. તો એવું નથી. પ્રભુપાદજી અહીંયા જ ખૂબ પ્રયત્ન કરેલું, ભારતમાં ખૂબ પ્રયત્ન કરેલું. આજે બેક ટુ ગોડ હેડ નામનું મિશન ચલાવ્યું હતું. અને પણ શું થયું કે ભારતમાં જે લોકો હોય છે એ અપરાધ કરતા હોય છે જનરલી. તો બધાને કૃષ્ણનું જયારે એ ફેલાવ કરતા હતા, કૃષ્ણ નામનું પ્રચાર કરતા હતા, ત્યારે અહીંયાની જે જનતા છે એ કે અમે ઓળખીએ છીએ, અમને ખબર છે કૃષ્ણ કોણ છે. તો એમને કઈ વધારે રિસ્પોન્સ મળ્યું નહીં અહીંયા લોકોનું, અને અહીંયા એમને સફળતા મળી નહીં. પણ જયારે એ વિદેશ જાય છે તો ત્યારે એવું હતું, ને હમણાં પણ આપણે જોઈ શકીએ કે એવું જ છે. કોઈ પણ વસ્તુ ફોરેન જઈને રિટર્ન આવે તો આપણે એની વધારે આપણને એમ થાય કે હા બ્રાન્ડેડ છે, એની વધારે વેલ્યુ હોય છે. હવે યોગા જે છે કે યોગ આપણી પાસે ભારતમાં આપણને બધાને ખબર છે કે કેટલા સમયથી યોગ આપણી પાસે છે. આપણે યોગ કરતા હતા નહીં. જયારે એ યોગ વિદેશમાં ગયા અને પછી ત્યાંથી યોગા બનીને રિટર્ન થી આવ્યા તો આપણે બધા યોગા મેટ લઈને યોગા કરતા થઈ ગયા છીએ. તો એવી જ રીતે તો પ્રભુપાદજી જયારે વિદેશમાં જાય છે અને વિદેશમાં જઈને ભક્તિને જયારે વાળીને આવે છે ત્યારે બધાને થાય છે કે હા આ કોઈ વસ્તુ છે. તો પહેલા જે છે અહીંયા, કારણ કે પ્રભુપાદજી કહે છે કે અહીંયા લોકો અપરાધ કરતા હતા એટલે એ જલ્દીથી ભક્ત બની ન શક્યા. અને વિદેશમાં જે છે એ લોકો ભલે પાપી હતા, એ ખૂબ પાપ કર્મોમાં, કારણ કે પ્રભુપાદજી જાય છે આ જલદૂત નામનું જે માલ વાહતુક જે આખી કાર્ગો શિપ હોય છે એમાં બેસીને એ જાય છે અમેરિકામાં. ત્યારે એમની પાસે માત્ર પોકેટમાં $8 એટલું જ એમની પાસે ધન હોય છે. એમને કાંઈ ખબર નહોતી કે અમેરિકામાં જઈને કોની પાસે જશે, શું કરવાના છે, કાંઈ એમને આઈડિયા નહોતી, કોઈ સપોર્ટ નહોતું.
પણ ગુરુનો આદેશ હતું, એમને યાદ આવ્યું કે એમના ગુરુએ એમને આદેશ કરેલું કે પાશ્ચાત્ય દેશોમાં જાઓ, ત્યાં કૃષ્ણનો પ્રચાર કરો. તો એટલા માટે એ ત્યાં બસ નીકળી જાય છે જવા માટે. અને ત્યાં રસ્તામાં એમને 2 વખત હાર્ટ એટેક આવે છે, પણ તો પણ એ હાર નથી માનતા. અને ત્યાં વિદેશમાં જઈને એ કૃષ્ણનો ખૂબ પ્રચાર કરે છે. ત્યાં હિપ્પીઓ હોય છે કે અમેરિકામાં હિપ્પીઓ જે હોય છે એ સરકારની અપોઝમાં આંદોલન ચલાવે છે, સરકારને સપોર્ટ નથી કરતા, ખૂબ ત્રાસ આપે છે, કારણ કે એડિક્ટેડ હોય છે, નશામાં ઓતપ્રોત હોય છે દિવસ અને રાત્ર, અને સરકારની કોઈ વાત નથી માનતા. એવા હિપ્પીઓના વચમાં પ્રભુપાદજી જાય છે, એમને ભગવાનને કૃષ્ણને અર્પણ કરેલું પ્રસાદ ખવડાવે છે. બંકિમસન પાર્ક નામનો જે પાર્ક હોય છે ત્યાં જઈને કલાકોના કલાકો હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરે છે. પછી એ હિપ્પીઓ જે છે ધીરે ધીરે ભગવાનના જે પવિત્ર મંત્ર છે એનું જાપ જ્યારે સાંભળે છે ત્યારે એમનામાં શુદ્ધતા આવતી જાય છે, ધીરે ધીરે પ્રસાદ ખાવાથી શુદ્ધતા આવતી જાય છે, અને પછી એ બધા ભગવાનના એકદમ શુદ્ધ ભક્ત બની જાય છે. એમના જે કંઈ પણ વ્યસન હતા, જે કંઈ પણ એડિક્શન હતા, એ બધું મૂકી દે છે અને ધોતી કુર્તા પહેરતા થઈ જાય છે. જે માતાજીઓ છે એ સાડીઓ પહેરતી થઈ જાય છે, તિલક લગાવતા, કંઠીમાળા પહેરતા, આવા શુદ્ધ ભક્તો ભગવાનના બની જાય છે. અને પછી જ્યારે આપણે અહીંયાથી આપણે જોઈએ તો આપણને એમ થાય કે અરે એ તો વિદેશમાં ગયા છે, વિદેશી ભક્ત છે, એમના તો બધા ફોલોઅર વિદેશી ભક્ત છે. તો આવું કઈ નથી. ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ છે કે કૃષ્ણનો જે કૃષ્ણ ભાવનામૃત સંઘ છે આંતરરાષ્ટ્રીય, જ્યાં કોઈ પણ સરહદ નથી, કોઈ પણ દેશની કોઈ પણ સરહદ નથી, બસ કૃષ્ણના શુદ્ધ ભક્ત હોય છે, એ જ એનું મહત્વ છે. તો પ્રભુપાદજીના જે બતાવેલા ઉપદેશો છે એમના ઉપર આપણે ચાલીએ છીએ, જે આચાર્યોએ આપણને બતાવ્યું છે એના માર્ગદર્શન હેઠળ આપણે આ કોર્સ કન્ટિન્યુ કરીએ છીએ. તો તમારી સમક્ષ જે છે એ શ્રી શ્રી રાધા ગોવિંદજીનો ફોટો છે, જે ઇસ્કોન નંતુર મંગલુરુ ત્યાંના વિગ્રહ છે, એમનો આ ફોટો છે. તો આપણે એમની ચરણોમાં વંદન કરીએ, એમના આશીર્વાદ લઈએ અને ભગવદ ગીતા આપણે સમજવાની કોશિશ કરીએ. હવે આ જે મંદિર છે મંગલુરુમાં તો ક્યાં આવ્યું છે, કોઈને પ્રશ્ન થઈ શકે તો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર જે છે કોકોનટ ગાર્ડન રોડ અને ટોલગેટ કાદરી મંગલુરુ કર્ણાટકમાં આ મંદિર આવેલું છે, જેના વતીથી આ આપણા ક્લાસીસ ચાલી રહ્યા છે. તો આ મંદિરના જે પ્રેસિડેન્ટ છે એ કોણ છે, તો મંદિરના પ્રમુખ છે એચજી નામાનિષ્ઠદાસ પ્રભુજી. તો નામાનિષ્ઠદાસ પ્રભુજી કોણ છે, તો બીટેક છે, બીટેક કરેલું છે આઈઆઈટી કાનપુર. હવે આઈઆઈટી એડમિશન માટે બધાને ખબર છે કે આઈઆઈટીએન બનવા માટે કેટલું બધું આપણી ત્યાં કોમ્પિટિશન હોય છે ને કેટલું આ લોકો કેટલા તલપાપડ થતા હોય છે આઈઆઈટી કરવા માટે. અને એની પાછળ પણ ઇન્ફોસિસ નામની કંપનીના એમ્પ્લોય રહી ચુક્યા છે. પણ એમને તમને હવે જેવી રીતે લિંક મળી છો આ ક્લાસમાં, તો એવી રીતે એમને પણ ભગવદ ગીતા ક્યાંથી પ્રભુપાદજીની જે ભગવદ ગીતા છે એને મળી હતી, અને ત્યારે એક જ રાત્રિમાં એમણે પૂરી ભગવદ ગીતાનું વાંચન કરી દીધું હતું. અને એની પાછળ એમણે ડિસાઈડ કર્યું હતું કે એમનું જે કંઈ પણ રેસ્ટ ઓફ હિઝ લાઈફ હી ડિસાઇડેડ ટુ ગીવ સર્વિસ ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, ભગવાન કૃષ્ણનો પ્રચાર કરવા માટે એ પોતાની જે બાકીની જિંદગી છે એ અર્પણ કરશે એવું એમણે ડિસાઈડ કર્યું હતું. તો આ નંતુર મંગલુરુના પ્રેસિડેન્ટ છે. તો એમના ગુરુ કોણ છે, તો જય પતાકા સ્વામી મહારાજ, તમે ફોટોમાં જોઈ શકો છો. અને જય પતાકા સ્વામી મહારાજના ગુરુ કોણ છે, તો પ્રભુપાદ. હવે આપણે જે છે તો ગુરુ શિષ્ય પરંપરામાં આવીએ છીએ. ગુરુ શિષ્ય પરંપરાના વિષયમાં ચોથા અધ્યાયમાં ભગવાન પણ પોતે પણ કહેવાના છે. આપણે જોઈ શકીએ કે પદ્મ પુરાણમાં 4 ઓથેન્ટિક સંપ્રદાય જે છે જેના થ્રુ આપણે ભગવાનનું જ્ઞાન લેવું જોઈએ, એવા 4 સંપ્રદાયનું વર્ણન કરેલું છે. તો એમાંથી આપણું એક આવે છે આજે આપણું ઇસ્કોનનું જે છે એ સંસ્થા એ આવે છે એમાંથી એક. તો બ્રહ્માજીને જ્યારે કૃષ્ણ ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું હતું અને એની પાછળ માધવ આચાર્ય કરીને આચાર્ય આવ્યા. તો આપણા જે સંપ્રદાયનું મુખ્ય નામ છે કે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, પણ બધા લોકોને ઇઝીલી સમજ પડે એટલા માટે ઇસ્કોન કરીને આપણે બોલાવીએ છીએ. તો ઓરિજિનલ નામ એ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. તો આ શોર્ટમાં ઇન્ફોર્મેશન આપણે જોયું ઇસ્કોનના વિષય અને આપણી જે ગુરુ પરંપરા છે એના વિષયમાં. હવે ભગવદ ગીતાનો અર્થ શું છે, તો ભગવદ ગીતા એટલે કે ભગવાનના મુખેથી નીકળેલું ગીત. તો આપણે હંમેશા ભગવાન પાસે કમ્પ્લેન કર્યા કરીએ કે ભગવાન આપણને ડે ટુ ડે લાઈફમાં પણ એટલી પ્રોબ્લેમ્સ આવે છે તો આપણે કહીએ કે ઓ લોર્ડ પ્લીઝ ટોક ટુ મી, પ્લીઝ મારી સાથે તમે વાતો કરો. પણ ભગવાને આપણને આપી છે ને ભગવદ ગીતા, આપણે ક્યારેય ખોલતા જ નથી. તો જયારે આપણે ખોલીએ તો ખબર પડે કે ભગવાને આપણી માટે
કારણ અર્જુનજી જે છે, અર્જુનજી માટે તો ભગવદ્ ગીતા કીધેલી જ નથી. અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત છે, પણ ભગવાન ને આપણી માટે, આપણા જેવા જે મનુષ્ય છે એમની માટે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલું છે. તો આપણે કોઈ પણ વસ્તુ ખરીદી કરી, કોઈ પણ વસ્તુ પરચેસ કરીએ તો એની સાથે એક મેન્યુઅલ આવે છે. કોઈ પણ નાનીથી નાની પણ વસ્તુ આપણે જોઈ શકીએ કે આપણે જો પરચેસ કરીએ તો એની સાથે એક મેન્યુઅલ આવે છે કે હાઉ ટુ યુઝ ઇટ. તો એ આપણે એમાં ડિટેલમાં હોય છે લખેલું. તો આપણને બધાને શું લાગે છે કે આપણને એ જે અમૂલ્ય મનુષ્ય જીવન મળ્યું છે, આ જે લાઈફ મળી છે, તો એના માટે કોઈ આપણને મેન્યુઅલ ન મળ્યું હોય? એવું બની જ ન શકે. તો આપણી માટે આ મેન્યુઅલ છે, ભગવદ્ ગીતા છે, જેમાં આપણને ભગવાને બતાવ્યું છે કે જીવનનો ઉદ્દેશ્ય શું છે, કેવી રીતે જીવન જીવવું જોઈએ. આ બધું ભગવાને આપણને આપેલું છે ભગવદ્ ગીતામાં. એટલા માટે આપણે કહીએ છીએ કે ભગવદ્ ગીતાનું આપણે જરૂરથી સ્ટડી કરવું જોઈએ. હરે કૃષ્ણ. તો ઇન્ટ્રોડક્શન કે જે ભાવનામાં ગીતાનો સંપર્ક કરવો જોઈએ, કે કેવી રીતે ભગવદ્ ગીતા જો આપણે શીખવા જઈ રહ્યા છીએ તો કયા ભાવમાં આપણે એનો સંપર્ક કરવો જોઈએ, ગીતાનો હેતુ શું છે, ગીતાના પાસાઓ કયા છે, ગીતાને સમજવાની પ્રક્રિયા, ગીતાને સમજવાનું પરિણામ. હવે જો શીખી પણ ગયા તો એનું પરિણામ શું છે, કારણ કે આપણે બધા કળિયુગમાં રહીએ છીએ. તો કોઈ પણ વસ્તુનો આપણે ફાયદો જોઈએ કે એનો શું ફાયદો છે આપણી માટે. આ ગીતા જ્ઞાનને આપણા જીવન વ્યવહારમાં કેવી રીતે લાગુ કરવું. કારણ કે કોઈ પણ ચીજ, હવે ઘણા બધા લોકો આપણે જોઈ શકીએ કે એમને ગીતાના જે શ્લોકો છે આમ ખડખડાટ બધા એમને યાદ હોય છે, પણ ગીતાનું જે જ્ઞાન છે એને જીવનમાં પ્રેક્ટિકલી જયારે આપણે ઉતારીએ છીએ ત્યારે જ એનું મહત્વ રહે છે. તો એ કેવી રીતે આપણે ઉતારી શકીએ એ બધું આપણે આ ગીતાના કોર્સમાં શીખવાના છીએ. તો બધાને ખબર જ છે કે આ જે ભગવદ્ ગીતા છે એ મહાભારત જે એક મહાગ્રંથ છે એનો એક પાર્ટ છે. તો પહેલું જે અધ્યાય છે, પહેલા અધ્યાયમાં વધારે કોઈ ટર્મ્સ નથી. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે જે ભગવદ્ ગીતા છે. અને ગુરુની ગુણવત્તા, ગુરુની ગુણવત્તા આપણે જોઈશું કે ગુરુની ગુણવત્તા શું હોવી જોઈએ, ગુરુ કેવા હોવા જોઈએ. તો એ બધું જોવાના છીએ. તો કૃષ્ણજી છે કેટલા મહાન છે. હવે જયારે આપણે ધીરે ધીરે ભગવદ્ ગીતા આપણે શીખવાની શરૂઆત કરીશું, ધીરે ધીરે ભગવાને શું કીધું છે એ બધું જયારે જાણવા માટે આપણે પ્રયત્ન કરીશું ત્યારે આપણને ખબર પડશે કે કૃષ્ણ જ બધા કારણોના કારણ છે. તો એવા મહાન જે ભગવાન પોતે ભગવાન છે એ પાર્થના સારથી બનીને આવે છે. કારણ કે ભગવાન જે છે એ ભક્ત વત્સલ હોય છે, ભક્ત માટે ખૂબ કરુણા હોય છે એમને. તો ઇસ્કોન એ ભગવદ્ ગીતા યથારૂપ જ કેમ, કૃષ્ણનો સંદેશ શિસ્ત અનુગામીની અખંડ સાકળ દ્વારા આવવો જોઈએ. તો હવે આપણે જોઈએ કે બધાને એવો પ્રશ્ન થઈ શકે કે અમારી પાસે તો ગીતા છે, બીજા પ્રકાશનની છે, આ પ્રકાશનની છે, એવું બધાને થઈ શકે. તો શું કામ તમે કહો છો કે ઇસ્કોનની શું કામ વાંચવી જોઈએ, જે ભગવદ્ ગીતા યથારૂપ છે એ શું કામ વાંચવી જોઈએ? તો કારણ કે ઇસ્કોનની જે ભગવદ્ ગીતા છે એના પહેલા ઘણી બધી ભગવદ્ ગીતા માર્કેટમાં આવેલી છે, પણ કોઈ પણ ભગવદ્ ગીતા વાંચીને ભક્ત નથી બની શક્યા. જયારે પ્રભુપાદે લખેલી આ ભગવદ્ ગીતા જયારે આવી છે ત્યારથી ઘણા બધા ભક્તો બન્યા છે. હવે ધીરે ધીરે જયારે આપણે પણ એનું ડિટેલ સ્ટડી કરીશું તો આપણને એનું મહત્વ ખબર પડશે. તો જેવી રીતે આપણે વાત કરી કે પરંપરામાં આવવું જોઈએ, ગુરુ શિષ્ય પરંપરામાં આવવું જોઈએ. તો આ જે છે આપણે બધા જયારે ગુરુ અને શિષ્યની જયારે વાત કરીશું ચોથા અધ્યાયમાં, ત્યારે આપણે જોઈશું કે આપણો જે સંપ્રદાય છે, અને ભગવદ્ ગીતા જો તમારી પાસે હોય તો એમાં પણ બધા ગુરુ શિષ્ય પરંપરામાં આપણે કેવી રીતે આવીએ છીએ તો એ બધું ડિટેલમાં આપેલું છે. કે પ્રભુપાદજીના ગુરુ, પછી એમના ગુરુ એ બધા આપણને ખબર છે કે એનું કનેક્શન કૃષ્ણ સુધી હોવું જોઈએ. તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વિધાઉટ એની ઇન્ટરપ્રિટેશન, કે બધા જનરલી શું કરે કે ભગવદ્ ગીતા લખે તો પોતપોતાના એમાં મત આપે છે, પણ પ્રભુપાદે કૃષ્ણની જે કહેવાનું અર્થ હતું એ જ અહીંયા આપણને આપ્યું છે. અમે ભગવદ્ ગીતા પર આધારિત આ ફિલોસોફીનો ઉપદેશ આપી રહ્યા છીએ, કારણ કે તે કોઈ અર્થઘટન વગર છે. આપણે શું છીએ, ભગવાન શું છે, અને આપણો સંબંધ શું છે, અને તેના પર કેવી રીતે કાર્ય કરવું તે સમજવા માટે આ એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે. હવે પ્રભુપાદે કીધેલું છે કે શું કામ આજ આપણે યુઝ કરવી જોઈએ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, શું કામ વાંચવી જોઈએ? કારણ કે કોઈ પણ જાતનું અર્થઘટન એમાં મનથી નથી કરેલું. ઘણા જે એવા હોય છે ટીકા કરો તો પોતાની ટીકા, પોતાને શું લાગે છે આ શ્લોકના વિષયમાં એવું આપણને બતાવે છે. પણ પ્રભુપાદે કૃષ્ણને શું કહેવાનું એનું અર્થ છે
એ આપણને બતાવ્યું છે કે આપણે શું કામ અહીંયા ધરતી પર છીએ, ભગવાન સાથે, ભગવાન કોણ છે, ભગવાનની વ્યાખ્યા, એ બધું આપણે કોર્સમાં, અને ભગવાન સાથે આપણો શું સંબંધ છે એ પણ આપણે બધું ડિટેલમાં જાણવાના છીએ. તમે થોડોક ધૈર્ય જાળવી રાખજો તો આપણે બધા તમારી જે શંકાઓ છે એ બધાનું જરૂરથી આપણે અહીંયા નિરાસન કરવાની કોશિશ કરીશું. ગીતાના વ્યવસ્થિત અભ્યાસક્રમ માટે તો લગભગ 1 વર્ષનો સમય લાગે છે કે જો એનું વ્યવસ્થિત એનો જો આપણે અભ્યાસ કરીએ તો 1 વર્ષનો એમાં સમય લાગી શકે છે. પણ આ 18 દિવસોમાં જેવી રીતે પહેલા મેં વાત કરી, તો આ 18 દિવસોમાં આપણે શું જોવાના છીએ, તો કૃષ્ણ અને અર્જુન વચ્ચેના જે વિચારોનો પ્રવાહ પર તમારું ધ્યાન કેન્દ્રિત કરીશું. તો ઉદ્દેશ્ય શું છે આ ગીતાના ક્લાસનું? તો ગીતાના ગહન અભ્યાસ માટે તમને બધાને તૈયાર કરવા. કારણ કે ગીતાનું ગહન અભ્યાસ કરવા માટે તમને બધાને ઇન્ટરેસ્ટ આવે, તમને બધાને ખબર પડે કે ગીતા શું છે, લેવલ 1 નું એટલું જ ઉદ્દેશ્ય છે કે એના માટે તમને પ્રિપેર કરવું. તો અહીંયા પિક્ચરમાં તમે જોઈ શકો છો કે આચાર્યોના પિક્ચર્સ છે કે આપણા જે આપણે ફોલો કરીએ છીએ પ્રભુપાદજીને, પ્રભુપાદજીના આચાર્ય છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના જે ગુરુ છે એ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ છે, એમના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ. તો એ બધા જે ગુરુ શિષ્ય પરંપરામાં બધા આપણા ગુરુઓ જે છે, આચાર્યો જે છે એ આવે છે. એ આપણને બધાનું નામ ખબર છે કે આપણા ગુરુ શિષ્ય પરંપરામાં કેવી રીતે આવે છે. અને બીજું પિક્ચર છે કે તમે જોઈ શકો છો કે આપણને જો કોઈ ફ્રૂટ જોઈએ, ઝાડ ઉપરથી કોઈ ફળ જોઈએ, અને આપણે જો એના ઉપર પથ્થર મારીને એને તોડવાની ટ્રાય કરીએ તો શું થાય? બધા ફ્રૂટ્સ જે નીચે પડેલા આપણને માટીમાં મળેલા અને એવા મળે ને. પણ જો કોઈ આપણી માટે ઝાડ ઉપર ચડે અને ત્યાંથી ફ્રૂટ્સ તોડીને લઈ આવે તો કેવા આપણને બધા ફ્રૂટ્સ મળે? તાજા તાજા. તો એવી જ રીતે આચાર્ય જે છે એ શું કરે છે કે બધા શાસ્ત્રોનો ગહન અભ્યાસ કરીને એનો જે સાર છે એ આપણને આપે છે. તો એટલા માટે આપણે જે આચાર્યોએ બતાવેલું છે એનું પાલન આપણે એને ફોલો કરવું જોઈએ. તો જે ભગવદ ગીતા છે એ પ્રકાશરૂપી છે આપણા જીવનમાં. આપણે જે છે અજ્ઞાનતાના અંધકારમાં છીએ અને ભગવદ ગીતા એ છે પ્રકાશની સમાન છે, આપણા જીવનમાં જ્ઞાનમય પ્રકાશ આપે છે. અને સૂર્ય જેવી છે. સૂર્ય શું કરે કે જે કંઈ પણ આપણે જોઈએ કે કોઈ પણ વસ્તુ ખરાબ થઈ જતો આપણે એને તડકામાં મૂકીએ ને, કારણ કે એ બધા જે પણ એમાં સૂક્ષ્મ જીવો હોય છે, બેક્ટેરિયા, વાયરસ, એ બધાનો નાશ કરી દે છે સૂર્યપ્રકાશ. તો એવી જ રીતે આપણામાં જે કંઈ પણ આપણે કહી શકીએ કે મલિનતા છે, જે કંઈ પણ ખરાબ વસ્તુ છે આપણી અંદર, એ બધાનું પણ સફાઈ જે છે એ ભગવદ ગીતા કરી નાખી છે. સૂર્યની જેમ એ આપણા માટે કાર્ય કરે છે. હરે કૃષ્ણ. તો પહેલા અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ, અને પ્રભુપાદે એને નામ આપેલું છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો હવે આ જે ચેપ્ટર છે એમાં વધારે કઈ ટર્મ્સ નથી શીખવા જેવી. તો આપણે જોઈ શકીએ કે 3 વસ્તુ જ અહીંયા આપણે જોવાના છીએ મેઇનલી. તો અર્જુનજી છે એમને વિષાદ થાય છે, યુદ્ધ કરવા માટે ના પાડી દે છે. એ બધું આપણે ડિટેલમાં અહીંયા જોઈશું. તો ભગવદ ગીતામાં ટોટલ 700 વર્सेस એટલે કે 700 શ્લોકો છે, જેમાંથી ભગવાન કૃષ્ણએ કીધેલા છે 574 શ્લોક, અર્જુનજીએ કીધા છે 84 શ્લોક, સંજયજીએ 41 શ્લોક, અને ધૃતરાષ્ટ્રે માત્ર 1 શ્લોક બોલ્યા છે, જે આપણે જોઈ શકીએ પહેલા જ અધ્યાયનું પહેલું શ્લોક ધૃતરાષ્ટ્રે કીધેલું છે. હરે કૃષ્ણ. તો ગીતામાં વિશ્વાસ. તો ગીતા જે છે એનો અભ્યાસ જો આપણે વિશ્વાસ રાખીને કરીએ તો બધા આપણને જે એનાથી કઈ કઈ વસ્તુઓનો નોલેજ મળી શકીએ છે. કારણ કે ગીતા જે છે એ લાઈફનું વિજ્ઞાન છે. આખી લાઈફ કેવી રીતે જીવવું એ બધું આપણને એમાંથી, એવી કોઈ વસ્તુ નથી કે ફિલોસોફી હોય, હિસ્ટ્રી હોય, જોગ્રાફી હોય કે સોશિયોલોજી હોય, એવી કોઈ વસ્તુ નથી કે જે આપણને ગીતા શીખીને ન મળી શકે, પ્રાપ્ત ન થઈ શકે, આપણા કોન્સેપ્ટ ક્લિયર ન થઈ શકે, એવી કોઈ જ વસ્તુ નથી. બધું જ જ્ઞાન આપણને ભગવાન જે છે એ નાનીથી નાની વસ્તુથી લઈને કે આહાર કેવું હોવું જોઈએ, આપણું વર્તન કેવું હોવું જોઈએ, એનાથી લઈને છે એક ભક્તિ, ભગવત પ્રાપ્તિ સુધીનું બધું જ જ્ઞાન આપણને ગીતામાં મળી રહે છે. તો પણ આપણને ગીતામાં પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ, ભગવાનના એક એક શબ્દમાં આપણને દૃઢ વિશ્વાસ હોવો જોઈએ. જો કૃષ્ણને આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે ન માનીએ તો ભગવદ ગીતા આપણે ક્યારે પણ સમજી શકતા નથી. તો અર્જુનજી
વિષાદ કરે છે, દુઃખ કરે છે અને યુદ્ધ કરવા માટે આ અધ્યાયમાં આપણે જોઈ શકીએ કે મના કરી દે છે. તો પહેલા અધ્યાયનું પહેલું શ્લોક, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવા મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો પહેલા શ્લોકમાં આપણે જોઈ શકીએ કે ધૃતરાષ્ટ્રે કીધેલું છે આ પહેલું શ્લોક, અને એમાં ધૃતરાષ્ટ્ર શું કહી રહ્યા છે? હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? તો અહીંયા મામકા અને પાંડુના, પોતાના અને પાંડવોના પુત્રને અલગ અલગ કરી દે છે. અને પહેલો જ શબ્દ જે પહેલા શ્લોકનું છે એ છે ધર્મક્ષેત્ર. તો શું કામ કુરુક્ષેત્રની જે ભૂમિ છે એને ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું છે? કોઈને આઈડિયા છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે પણ પોતાના આન્સર તમે શેર કરી શકો છો, ચેટ બોક્સમાં લખી શકો છો, અથવા તો હેન્ડ રેઝ કરીને અથવા ડાયરેક્ટ તમે અનમ્યુટ કરીને પણ જવાબ આપી શકો છો. કોઈને આઈડિયા છે કે શું કામ અહીંયા કુરુક્ષેત્રની ભૂમિને ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું છે? એ ધર્મની લડાઈ હતી તે માટે. ઓકે, હજી કોઈને કઈ એડ કરવું છે? તો આપણે જયારે પ્રભુપાદજીની ગીતા વાંચી ને ત્યારે એમાં એક એક શ્લોક આપેલું છે, અને જેને સંસ્કૃત ના આવડે એ પણ એનું ઇઝીલી સ્ટડી કરી શકે છે. કારણ કે એક એક શ્લોકનું પછી જો ગુજરાતીમાં આપણે બુક લઈએ તો એનું ગુજરાતી અનુવાદ આપેલું હોય છે, અને એની પાછળ એક એક જે શબ્દ છે એનું, અને એની પાછળ નીચે કે જે શ્લોકનું અનુવાદ છે ગુજરાતી ભાષામાં એ આપેલું હોય, અને એની નીચે ભાવાર્થ આપેલું હોય છે. તો ભાવાર્થમાં પ્રભુપાદજી ડિટેલમાં બતાવે છે કે આ શ્લોકમાં શું બતાવવાનું, એનું તાત્પર્ય શું છે. આ જે શ્લોક છે તો પ્રભુપાદજીની ભગવદ્ ગીતા જો આપણી પાસે હોય તો કોઈ પણ વેદ, આપણે કહીએ છીએ કે કોઈ પણ વેદ અથવા તો બીજો કોઈ પણ ગ્રંથ વાંચવાની જરૂર નથી. આ એક ગીતા જ આપણી માટે બહુ થઈ જાય છે. કારણ કે ગીતામાં પ્રભુપાદે શું કરેલું છે કે બધા જે મુખ્ય મુખ્ય ગ્રંથો છે, કે પછી ભાગવતમ થયું અને ભક્તિ રસામૃત સિંધુ છે, જે કઈ પણ બીજા ઘણા બધા ગ્રંથો છે, ઉપનિષદો છે, એ બધાના સાર અહીંયા આપેલા છે કે એ શ્લોક સાથે જે પણ મેચ કરે એ બધું ત્યાં તાત્પર્યમાં આપેલું છે. એટલા માટે અમે કહીએ છીએ કે પ્રભુપાદજીની ભગવદ્ ગીતા વાંચવાની. તો એના હવે શું કામ અહીંયા ધર્મ ક્ષેત્ર કીધેલું છે, આ બધું ડિટેલ પ્રભુપાદજીની ભગવદ્ ગીતામાં આપણને મળી રહે છે. તો કોઈ આઈ થિંક ચેટ બોક્સમાં લખ્યું છે સજ્જન અને દુર્જન વચ્ચેની લડાઈને કારણે ધર્મક્ષેત્ર કહ્યું છે. ઓકે, હિતેશ પ્રભુજી લખી છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. તો ધર્મક્ષેત્ર એટલા માટે છે કારણ કે જે કુરુઓ છે, કૌરવો છે, એમના જે પૂર્વજો હતા એમણે ત્યાં ખૂબ વર્ષો સુધી તપસ્યા કરી હતી. તો એ ભૂમિને એમણે આશીર્વાદ આપ્યું હતું કે ત્યાં ધર્મ થી રિલેટેડ જે કંઈ પણ કાર્ય થશે, હવન કરશે અથવા જે કંઈ પણ યુદ્ધ થશે, ધર્મની પક્ષમાં જે કંઈ પણ થશે તો એને વિજયી થવાનો અને સ્વર્ગની પ્રાપ્તિ કરવાનો એવો ત્યાં આશીર્વાદ આપેલું હતું, એટલે ધર્મક્ષેત્ર કહે છે. તો ધૃતરાષ્ટ્રને ખબર જ હતી કે એના જે પુત્રો છે એ બધા અધર્મીઓ છે. તો એટલે એને થોડીક શંકા થાય છે, એને થોડોક આમ ડાઉટ થાય છે કે હવે એ સંજયજીને જયારે પ્રશ્ન કરે છે ત્યારે એ રાજા છે પોતે, તો ધૃતરાષ્ટ્રને શું કરવું જોઈએ કે એને પૂછવું જોઈએ ને કે શું થઈ રહ્યું છે, આ યુદ્ધ ક્ષેત્રમાં શું થઈ રહ્યું છે. તો અહીંયા શું કરે છે, મામકા અને પાંડવ. હવે જોવા જઈએ તો પાંડવો જે છે એ પણ કુરુ વંશના છે, એટલે એ પણ કૌરવ, બધા કૌરવ જ કહેવાય ને. પણ એ પોતે રાજાનું કામ છે કે બધાને એકત્રિત કરવું. તો હવે દૂધમાં જો આપણે લીંબુ નિચોડીએ તો શું થાય, એ ફાટી જાય, અલગ અલગ થઈ જાય ને. પણ રાજાનું કર્તવ્ય છે કે બધાને ભેગું કરવાનું. તો દૂધમાં જો આપણે મીઠાશ નાખીએ તો એની મીઠાઈ બની શકીએ, જો સાકર નાખીએ તો એને એવું કરવું જોઈતું હતું ને. પણ એને શું કર્યું કે પોતાના પુત્રને અને પાંડુના પુત્રને અલગ અલગ કરી નાખ્યું. જયારે તમે લેવલ 2 માં આવો ત્યારે જે મહાભારતનું થોડો બેકગ્રાઉન્ડ છે એ પણ તમને ડિટેલમાં જોવા મળે, અને હજી પણ આપણે ડિટેલમાં જોઈએ છીએ કે શું કારણે આ બધું કેવી રીતે આ જોઈ શકીએ છીએ. ધૃતરાષ્ટ્ર જે છે એ યુદ્ધ સંજયજીને કેવી રીતે દિવ્ય દૃષ્ટિ મળી હતી એ બધું આપણે ડિટેલમાં ત્યાં જોઈએ છીએ. તો હવે સંજયજી કહે છે, હે રાજા, પાંડુ પુત્રોની સેનાની વ્યૂહ રચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. તો હવે સંજયજી આગળ બતાવી રહ્યા છે
ધૃતરાષ્ટ્રને કે પોતાના ગુરુ પાસે જાય છે. પછી બધાની ગોઠવણ થઈ ગઈ છે. કૌરવો એક સાઈડ છે, એક સાઈડ પાંડવો છે. કૌરવોની 11,000 અક્ષરની સેના છે, પાંડવોની 7,000 અક્ષરની સેના છે. તો આ જે અક્ષરની સેના એટલે શું, એક અક્ષરની સેનામાં કેટલા સૈનિકો હોય છે, આ બધું લેવલ 2 માં આપણે ડિટેલમાં લઈએ છીએ. તો અહીંયા આપણે આ અધ્યાયમાં જોવાના છીએ માનસિકતા. 3 જણની માનસિકતા અહીંયા જોવાના છીએ. એક તો છે કે દુર્યોધનની, એક ધૃતરાષ્ટ્રની અને અર્જુનજીની. ત્રણેયની અલગ અલગ માનસિકતા અહીંયા જોવાના છે. તો દુર્યોધનને ડર લાગે છે અને ગુરુ પાસે જાય છે. જો અહીંયા આ એક્સપ્રેશન આપણે જોઈ શકીએ દુર્યોધનના કેવા છે. હવે દુર્યોધન ગુરુ પાસે જઈ રહ્યો છે, ગુરુ દ્રોણ છે. તો ગુરુના પાસે જયારે આપણે જઈએ તો કેવો આપણો ભાવ હોવો જોઈએ. તો આ તો મોટી મોટી આંખો કાઢીને ગુરુ સામે વાત કરી રહ્યો છે. પશ્યેતામ પાંડુપુત્રાણામાચાર્ય મહતિમ ચમુમ યુડામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. તો શું કહી રહ્યો છે દુર્યોધન ગુરુ પાસે જઈને, હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રને બહુ નિપુણતાથી કરી છે. તો જે દુર્યોધન છે એ પોતાના ગુરુ પાસે જઈને એમને મેણો મારે છે. શું કામ? તો એના પાછળ એક મહાભારતની એક ઘટના આવે છે, એ આપણે શોર્ટમાં લઈશું. કે જે દ્રુપદ જે છે, દ્રુપદ પુત્રેણો, દ્રુપદના પુત્રનું નામ શું છે? તમે મને બતાવો. દૃષ્ટદ્યુમ્ન. જી, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી. દૃષ્ટદ્યુમ્ન. તો અહીંયા વાત થઈ રહી છે દૃષ્ટદ્યુમ્નની. તો શી વાત, એક નાનકડી ઘટના આપણે મહાભારતની લઈએ કે જ્યારે ગુરુ દ્રોણ અને દ્રુપદ નાના હતા ત્યારે સાથે શીખતા હતા. તો એક વખત એવું થાય છે કે દ્રુપદ ના પ્રાણ જે છે ગુરુ દ્રોણ બચાવે છે. ત્યારે દ્રુપદે કીધું હતું કે હવે આગળ જઈને જ્યારે પણ તને મારી જરૂર પડશે ને, હું તારી માટે હંમેશા રહીશ, જરૂરથી મારી પાસે આવજે. એવી રીતના. અને એ બંનેની ખૂબ મિત્રતા હતી જ્યારે નાના હતા ત્યારથી જ. પણ પછી આગળ જઈને બંને મોટા થઈ જાય છે. પછી દ્રુપદ જે છે એ પાંચાલ રાજ્યના નરેશ બની જાય છે, રાજા બની જાય છે. અને દ્રોણ જે છે એ ગરીબ બ્રાહ્મણ હોય છે. તો એમનો વિવાહ થાય છે કૃપાચાર્યની જે બેન હોય છે કૃપી, એમનાથી. અને એમનો એક પુત્ર હોય છે, એનું નામ હોય છે અશ્વત્થામા, જે એમને ખૂબ જ વાલું હોય છે. તો એમના પુત્ર એક વખત એ જોઈ છે કે એમના પુત્ર એ ખૂબ ગરીબ હતા, બ્રાહ્મણ હતા. તો એમની પાસે ગાય નહોતી. તો એ જોઈ છે કે એમના પુત્ર અશ્વત્થામાને કોઈએ લોટનું પાણી અથવા તો ચૂનાનું પાણી કોઈએ પીવડાવ્યું છે. તો એમના હોઠની પાસે જોઈ છે કે ચૂનાનું પાણી છે. તો એ જોઈને એમને ખૂબ ખોટું લાગે છે કે અરે, હું કેટલો નિર્ધન છું કે મારા પુત્ર માટે એક ગાય પણ નથી મારી પાસે. ત્યારે એમને યાદ આવે છે દ્રુપદની. તો દ્રુપદની જે નાનપણમાં વાત કહી હતી દ્રુપદે, તો પછી એ પોતાના મિત્ર પાસે જાય છે. અને મિત્ર પાસે જઈને એની પાસેથી કહે છે કે આપણે બંને મિત્ર છે, તો તે કીધું હતું કે તું મારી મદદ કરશે ભવિષ્યમાં ક્યારે પણ, તો મને એક ગાય જોઈએ છે. તો ત્યારે દ્રુપદ જે છે એ ગુરુ દ્રોણને પોતાનો મિત્ર માનવા માટે મના કરી દે છે, ના પાડી દે છે. કહે છે કે મિત્રતા તો બરાબર મેળામાં હોય છે. હું એક મહાન રાજા છું અને તું એક ગરીબ બ્રાહ્મણ, મિત્રતા આપણામાં ન થઈ શકે. હવે તને ગાય જોઈએ તો એક નહીં, હું તને ઘણી બધી ગાયો આપી શકું, પણ મિત્ર તરીકે ન આપી શકું હું તને. તો પછી આ વાતથી જે ગુરુ દ્રોણ હોય છે એમને ખૂબ અપમાનજનક લાગે છે. પછી એ નક્કી કરે છે કે હું મારા શિષ્યોને એવી રીતે તૈયાર કરીશ કે જે એનાથી મારું જે છે કે એને મારું અપમાન કર્યું છે, તો એનો બદલો હું વાળી શકું. તો પછી ગુરુ દ્રોણ જે છે એમના શિષ્યો બધાને, આપણે બધાને મહાભારત સિરિયલ જોઈ છે એટલે થોડું ઘણું ખ્યાલ જ હોય છે કે કૌરવો અને પાંડવોને એ પોતાના શિષ્યો તરીકે શિક્ષણ આપે છે, શિષ્યો બનાવે છે. અને પછી જયારે એ મોટા થઈ જાય છે ત્યારે ગુરુ દક્ષિણામાં એમની પાસેથી માગણી કરે છે કે તમે જઈ ને દ્રુપદ રાજાને બંદી બનાવીને મારી પાસે લઈ આવો, મારી સમક્ષ લઈ આવો. તો પછી પહેલા તો કૌરવો જાય છે, દુર્યોધન જાય છે, પણ માર ખાઈને પાછો આવી જાય છે. તો એની પાછળ અર્જુનજી જાય છે, બધા પાંડવો જાય છે. અને અર્જુનજી એ દ્રુપદ રાજાને હરાવીને, પરાસ્ત કરીને, એમને બંદી બનાવીને ગુરુ દ્રોણના ચરણોમાં લઈ આવે છે. તો પછી ત્યારે જે ગુરુ દ્રોણ છે એ દ્રુપદને ક્ષમા કરે છે, કે કહે છે કે હું તને ક્ષમા કરી દઉં છું, તને હું જાનથી નથી મારવાના એમ કહે છે. તો જે ક્ષત્રિય હોય છે એમને શું લાગે, અને અડધું રાજ્ય એમને આપી દે છે. તો ક્ષત્રિયો માટે તો મૃત્યુ થઈ જાય ને એ વધારે સારું છે. પણ આમ
પરાસ્ત કરીને કોઈ આમ બક્ષી દે તો એ વધારે અપમાનજનક લાગે છે. તો દ્રુપદને એવી જ ફિલિંગ ત્યારે થાય છે અને ત્યારે એ ડિસાઈડ કરે છે મનમાં કે હવે હું એવું પુત્રની માંગણી કરીશ યજ્ઞ કરીને દેવતાઓ પાસેથી કે જે આ ગુરુ દ્રોણની હત્યા કરી શકે, એમને એ મારી શકે. અને પછી આપણને બધાને ખબર છે કે એ એક યજ્ઞ કરાવે છે જેમાંથી આવે છે દ્રૌપદીજી, જેમને યાજ્ઞસેની તરીકે પણ આપણે બધા ઓળખીએ છીએ. અને પછી ધૃષ્ટદ્યુમ્ન નામનો પુત્ર આવે છે. તો શું કામ દુર્યોધન અહીંયા મેણો મારે છે? કારણ કે જગ જાહેર હતું, બધાને ખબર જ હતું કે જે ધૃષ્ટદ્યુમ્ન છે એમનો જન્મ જ દ્રોણને મારવા માટે થયું છે. પણ તો પણ પહેલાના સમયના બ્રાહ્મણ કેવા હતા કે એમને ખબર હતું કે ધૃષ્ટદ્યુમ્ન એમને મારવાનું છે દ્રોણાચાર્યને, તો પણ એને એક શિષ્ય બનાવ્યું અને એને બધી પોતાની જે કંઈ પણ શસ્ત્ર વિદ્યા હતી બધું એને જ્ઞાન ડિટેલમાં આપ્યું. તો જેના કારણે હવે દુર્યોધન એટલા માટે મેણો મારે છે કે જો તમારા શિષ્યને, તમારો બુદ્ધિમાન શિષ્ય, અહીંયા પોતા શિષ્યને ધૃષ્ટદ્યુમ્નને બુદ્ધિમાન કહે છે, જેનો બીજો અર્થ છે કે પોતાના ગુરુને મૂર્ખ કહી રહ્યો છે. ગુરુને કહે છે કે કેવી મૂર્ખામણી તમે કરી કે તમને ખબર હતું આજ તમને મારવાનું છે તો પણ બધી શસ્ત્ર વિદ્યા એને તમે શીખવી છે. હવે જો આ એની વ્યૂહરચના જો કેવી સરસ રીતે કરી છે. અને એવી રીતે આ કહે છે કે તવ શિષ્યેણો ધીમતા, તમારા શિષ્યએ ધૃષ્ટદ્યુમ્ને કેવી સરસ વ્યૂહરચના કરી છે. તો એટલા માટે કહે છે કે ત્યારે તો તમે મૂર્ખાઈ કરી, બધું એને જ્ઞાન આપી દીધું છે, પણ હવે થોડી પણ ઢીલાશ કરતા નહીં. હવે તમે ધ્યાન રાખજો. હવે અહીંયા શિષ્ય સમજીને એના ઉપર તમે આમ ના વિચારજો કે શિષ્ય છે તો એની સામે એના ઉપર દયા કરું, એવું હવે ન વિચારતા. તો એટલા માટે અહીંયા એ મેણો મારે છે. પછી ભગવદ્ ગીતાના 1.15 માં આપણે જોઈ શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણે પાંચજન્ય નામનો શંખ ફૂક્યો, અર્જુને દેવદત્ત શંખ તથા અતિ માનુષી કર્મ કરનાર ખાઉધરા ભીમે તેનો પૌંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂક્યો. પછી બધા જે અલગ અલગ શંખો ફૂક્યા છે એનું વર્ણન અહીંયા કરેલું છે. હરે કૃષ્ણ. આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. પછી હવે શંખ જે છે એ કેનું પ્રતીક છે? આપણને ખબર છે કે નારાયણના વિષ્ણુના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ. તો શંખ પણ હોય છે. તો શંખ પ્રતીક છે જ્ઞાનનું. તો જ્ઞાન જે છે એનું પ્રતીક છે શંખ. તો જ્યારે ભગવાને અને એમના ભક્તોએ જ્યારે શંખ વગાડ્યા ત્યારે શંખના નાદથી જે પણ અજ્ઞાનીઓ છે, જે અભક્ત છે, એ બધાના હૃદય વિદીર્ણ થઈ જાય છે, બધાના હૃદય બેસી જાય છે. એના નાદથી જ બધાને હાર્ટ એટેક જેવું ફીલ થવા લાગે છે, કારણ કે બધા અધર્મના પક્ષે છે ને એટલા માટે. હરે કૃષ્ણ. અર્જુન ઉવાચ સેનયોરુપમયોર્मध्ये રથમ સ્થાપ્ય મે અચ્યુત યાવદેતા નિરીક્ષે અહમ યોद्धुकामान् વસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમસ્મિન મરણ સમુદ્યમે. હવે અર્જુનજી કહી રહ્યા છે ભગવાનને કે હું હે અચ્યુત કૃપા કરીને મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. તો અર્જુનજી અહીંયા ઈચ્છા વ્યક્ત કરે છે, ભગવાન એમના સારથી બન્યા છે, તેમની પાસે ઈચ્છા વ્યક્ત કરે છે કે બંને સેનાની વચમાં તમે રથને લઈ જાઓ તો હું જોવા માંગુ છું કે જે યુદ્ધની ઈચ્છાથી અહીંયા બધા ભેગા થયા છે એ બધાને હું જોવાની ઈચ્છા રાખું છું. કૃષ્ણ રથને બંને સેનાઓની વચ્ચે ચલાવ્યો. કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતો. તેણે શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ્ ગીતા બોલાઈ ગઈ છે. તો 45 મિનિટમાં, કેવળ 45 મિનિટમાં ભગવાન કૃષ્ણે ગીતાનું જે જ્ઞાન છે એ આપ્યું અને અર્જુનજી 45 મિનિટમાં સમજી ગયા. પણ આપણા જેવાઓને, કારણ કે કલયુગના આપણે છીએ, આપણી બુદ્ધિ જે છે એ અલ્પ બુદ્ધિ હોય છે, તો આપણને એ સમજવા માટે ઘણો સમય લાગી જાય છે. અર્જુનજી તો 45 મિનિટમાં જ સમજી ગયા હતા. ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો. કે જે ધૃતરાષ્ટ્રના પુત્રો હતા એ બધા દુર્બુદ્ધિ યુક્ત છે, કારણ કે એમને ખબર હતું કે યુદ્ધથી કેટલા લોકોનું જાનહાનિ થશે, બધું નુકસાન થશે, તો પણ એ યુદ્ધ માટે તૈયાર થાય છે. એટલે અર્જુનજી અહીંયા કહી રહ્યા છે કે દુર્બુદ્ધિ વાળા પુત્ર ને જે કોઈ પણ પ્રસન્ન કરવા માટે એમની પક્ષથી લડી રહ્યા છે એ બધાનું હું નિરીક્ષણ કરવા ચાહું છું.
નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો તથા સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. હવે બંને પક્ષમાં યુદ્ધ કરવા માટે ગયા છે અર્જુનજી અને જોઈ રહ્યા છે તો બંને પક્ષમાં એના પોતાને જ બધા જે છે એ પોતાના જ છે, પોતાના સગા સંબંધીઓ છે, ભાઈઓ છે, પુત્રો છે, પૌત્રો છે, વસુરો છે, તો બધા પોતાના સગા સંબંધીઓ છે, ગુરુ છે, આચાર્ય છે. તો એમને જોઈને પછી અર્જુનજીને વિષાદ થવા માંડે છે. તો આ જે પહેલો અધ્યાય છે એમાં આપણે જોઈશું કે જે ધૃતરાષ્ટ્ર છે એમની માનસિકતા આપણે જોઈ કે એમને ભય હતું કે કારણ કે આ ધર્મ ક્ષેત્ર કીધેલું છે ને કે યુદ્ધ ભૂમિ જે છે કુરુક્ષેત્રની ધર્મ ક્ષેત્ર છે, કારણ કે કુરુના પૂર્વજોએ ત્યાં ખૂબ યજ્ઞ તપસ્યા કરી છે. તો એનો જે પ્રભાવ છે એ ધર્મના જે સાથી છે એમની માટે સારો હોય છે. એને ખબર છે કે પોતાના પુત્ર બધા અધર્મીઓ છે એટલા માટે એ ચિંતાગ્રસ્ત છે. પછી આપણે જોઈ દુર્યોધનની માનસિકતા. તો દુર્યોધનની માનસિકતા કેવી હતી કે એ એના ગુરુ પાસે જઈ અને મેણો મારી રહ્યો છે અને કહી રહ્યો છે કે જો તમને ખબર હતી તો પણ તમારા શિષ્યને તમે કેવી રીતે બધું નોલેજ આપ્યું છે, તો એ હવે તમારી સમક્ષ જ ઉભો છે યુદ્ધમાં, હવે ઢીલાઈ કરતા નહીં. તો ક્રોધમાં છે દુર્યોધનજીની જે માનસિકતા છે એ ક્રોધમાં છે. અને અર્જુનજીની માનસિકતા આપણે જોઈ શકીએ કે અર્જુનજીની માનસિકતા કેવી છે હવે આગળ આપણે જોઈશું કે આ બધાને જોઈને અર્જુનજીને શું ફિલિંગ આવી. તો અર્જુનજી વિષાદ કરી રહ્યા છે અહીંયા. તો એમના વિષાદ કરવાના 5 કારણો આપણે જોવાના છે. કરુણા, તો કરુણા આવે છે એમને, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓનો નાશ, અને એક જે કારણ 5મો છે એ બીજા અધ્યાયમાં આવે છે 2.6 માં અનિશ્ચિતતા. તો એ ટોટલ 5 કારણો છે જેના કારણે અર્જુનજી વિષાદ કરે છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ સ્લાઇડ. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે ને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. તો હવે જયારે અર્જુનજી તો મહાન યોદ્ધા છે, હવે અહીંયા આવ્યા છે યુદ્ધ કરવા માટે. ખબર જ હતી ને કે યુદ્ધ કરવું છે એટલે તૈયાર થયા છે એટલે તો બધા અહીંયા આવે છે, યુદ્ધ માટે આવ્યા છે બધા અહીંયા. તો પણ ભગવાન જે છે એ અર્જુનજીને યોગ માયામાં મૂકી દે છે જેના કારણે અર્જુનજી વિષાદ કરવા લાગે છે. તો કારણ કે આ ભગવદ્ ગીતા તો જ આપણને મળે ને, તો ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને આપવું હતું એટલે અર્જુનજીને યોગ માયામાં નાખે છે અને પછી અર્જુનજી જે છે એ વિષાદ કરવા માંડે છે. અને ભક્તો જે છે ને એમાં કરુણા હોય છે કે એમને ખૂબ દુઃખ, બીજાને દુઃખમાં જોઈને એમને ખૂબ દુઃખ થાય છે પોતે પણ, એવી કરુણા ભક્તોમાં હોય છે. તો એટલા માટે પણ અર્જુનજી કરુણા કરે છે કે અરે કેવી રીતે આ બધાને મારીશું, તો કેવી રીતે બધા માટે અર્જુનજીને કરુણા આવે છે. એ પહેલું કારણ છે અર્જુનજીનું યુદ્ધ ન કરવાનું. તો આ બધું હું તમને સવારે પૂછવાની છું એટલે તમે ધ્યાનથી સાંભળજો અને થઈ શકે તો નોટ ડાઉન પણ કરી રાખજો. મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. તો અહીંયા અર્જુનજી જે છે એ મહાન યોદ્ધા છે. તો કેટલા પણ એમની સામે આવી જાય રથીઓ, મહારથીઓ, તો એમની સામે અર્જુનજી ખૂબ જ સારી રીતે યુદ્ધ કરી શકે છે. આપણે જોઈશું આગળ પણ કથા આવશે કે શિવજી સાથે પણ યુદ્ધ કર્યું હતું અર્જુનજીએ. તો પછી અર્જુનજી અહીંયા કહી રહ્યા છે કે મને કંપ થઈ રહ્યો છે, રોમાંચ થઈ રહ્યો છે, મારું જે ગાંડીવ ધનુષ છે અમારા હાથમાંથી સરી રહ્યું છે. એ શું કામ કહી રહ્યા છે? કારણ કે એમને કરુણા આવે છે ને કે બધા પોતાના છે, એ લોકોને હું કેવી રીતે મારું, મારા જ ગુરુ છે, મારા જે પ્રપિતામહ છે, જે ભીષ્મ પિતામહ હતા એમના કેટલા લાડકા હતા અર્જુનજી. તો એ બધાને જોઈને કરુણા આવી રહી છે એટલે એમને આવી ફિલિંગ થઈ રહી છે. હવે અર્જુનજીનું જે ગાંડીવ ધનુષ હતું એ એટલું ભારે હતું કે અર્જુનજી સિવાય બીજો કોઈને ઉપાડી પણ ન શકે, એટલું ભારે હતું. તો એને ચલાવનાર અર્જુનજી જે છે એ પોતે ખૂબ મહાન યોદ્ધા છે. આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. તો અર્જુનજીનું જે બીજો કારણ આપણે જોયું કે આનંદ નથી. તો એ કહી રહ્યા છે અર્જુનજી કે મને નથી લાગતું કે અહીં બધા મારા જ સ્વજનો છે, મારા જ પરિવારજનો છે, તો એમની સાથે યુદ્ધ કરીને મને નથી લાગતું કે મારું કોઈ કલ્યાણ થઈ શકે. તો મને તો આમાં કોઈ આનંદ જ નથી દેખાતું. આમ અર્જુનજી કહી રહ્યા છે ભગવાન કૃષ્ણને. તો પોતાના બધા કારણો આપી રહ્યા છે કે શું કામ યુદ્ધ કરવા નથી માંગતા.
જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું. માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું, તો તે ઉચિત થશે નહીં. તો અહીંયા કહે છે કે આ તો બધા આતતાઈઓ છે, બધા અધર્મીઓ છે, તો એ લોકોનું જો અમે અહીંયા એ લોકોને જે અમે મારી નાખીએ તો અમને તો પાપ લાગશે ને આવા લોકોને મારીને. તો એટલે અમે નથી ઈચ્છતા કે અમે એમનું વધ, મને નથી લાગતું કે અમને કરવું જોઈએ, એવું અર્જુનજી કહી રહ્યા છે. હે લક્ષ્મીપતિ, અહીંયા માધવ કહીને બોલાવ્યા છે. તો અર્જુનજી જયારે પણ કૃષ્ણને બોલાવે છે અલગ અલગ નામથી આપણે જોઈ શકીએ કે અલગ અલગ નામથી, હે અચ્યુત, હે માધવ, આવા ઋષિકેશ, આવા અલગ અલગ નામથી બોલાવે છે. તો એ બધાની પાછળ અલગ અલગ કારણ છે, તો એ આપણે જોઈશું. અહીંયા માધવ કહે છે જ્યારે પણ એ યુદ્ધ માટે, માધવનો અર્થ થાય છે લક્ષ્મીના પતિ. તો તમે લક્ષ્મીના પતિ છો, સૌભાગ્યની જે દેવી છે લક્ષ્મી, એના તમે પતિ છો ને તમે મને યુદ્ધ કરવા માટે કેવી રીતે કહી શકો છો? યુદ્ધ જ્યારે પણ ભગવાન આપણે આગળ જોઈશું કે જ્યારે પણ અર્જુનજીને કહે છે ને કે યુદ્ધ કરો ત્યારે માધવ કહીને બોલાવશે. તો એનો અર્થ એવું જ છે કે તમે ભાગ્યના પતિ છો ને શું કામ મને યુદ્ધ માટે તમે પ્રેરી રહ્યા છો? તો અહીંયા અર્જુનજી કહી રહ્યા છે કે હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું? બધા તો અમારા જ છે, તો એ લોકોને મારીને કેવી રીતે અમે સુખી થઈ શકીએ? તો એમ અર્જુનજી પોતાના કારણો આપી રહ્યા છે. કરુણા છે, પાપનો ભય છે, આનંદ નથી. હવે પાપનો ભય અર્જુનજીને શું કામ છે? કે કારણ એ ભક્ત છે ને, એટલે એમને પાપનો ભય લાગે છે. જે ભક્ત હોય છે એ વિચાર કરે કે પાપ શું છે, પુણ્ય શું છે, આમ કરવું જોઈએ કે નહીં. તો 6 પ્રકાર આતતાઈઓનું અહીંયા વર્ણન હતું આ શ્લોકમાં. તો આપણે જોઈ શકીએ કે શાસ્ત્રોમાં 6 પ્રકારના આતતાઈઓનું વર્ણન કરેલું છે. તો પહેલો આતતાઈ જે ઝેર આપે છે, ઝેર આપીને, તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ જે કૌરવો છે એમણે નાના જયારે હતા ભીમ, ત્યારે એમને ઝેર આપીને, ખીરમાં ઝેર ભેળવીને એમને આપી હતી. તો ઝેર જે આપે છે એ આતતાઈઓ કહેવાય. પછી ઘરમાં આગ લગાડનાર જે છે એ આતતાઈ કહેવાય બીજા નંબરમાં. તો મહાભારતની ઘટના બધાને જ ખબર છે કે વાણાવ્રતની જયારે ઘટના થઈ હતી ત્યારે બધા પાંડવો સાથે એમની માતા કુંતી પણ હતા, તો પણ એને આગ લાક્ષાગ્રહ બનાવડાવ્યું હતું ને કૌરવોએ, અને એને આગ લગાડી હતી. તો બધાને મારવાનું એ પ્લાનિંગ કર્યું હતું, તો એમણે આગ લગાડી હતી. પછી જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, તો જ્યારે અજ્ઞાતવાસમાં હતા પાંડવો ત્યારે દુર્યોધને ખૂબ કોશિશ કરી હતી એમની ઉપર, વારંવાર જીવલેણ હથિયારોથી હુમલો કરાવે છે. પછી ધન લૂંટનાર, તો દ્યુત ક્રીડા જયારે થઈ હતી ત્યારે આપણે જોયું હતું કે કેવી રીતે કપટથી, શકુનીના મદદથી અને કપટથી કેવી રીતે બધું એની સંપત્તિ હડપી લીધી હતી કૌરવોએ. બીજાની જમીન પર કબજો કરનાર અને આખો રાજ્ય એમનું હડપી લીધો, જેણે પત્નીનું અપહરણ કર્યું હોય અથવા અપમાન કર્યું હોય, એ બધા 6 પ્રકારના આતતાઈઓ છે. તો દ્રૌપદીજીનું જયારે અપમાન કરે છે તો એ બધા જે 6 કે 6 કારણ છે એ બધા કૌરવોએ કરેલા હતા. તો શાસ્ત્રોના આવા આક્રમણકારોને તરત જ મારી નાખવામાં આવે છે, અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ લાગતું નથી, આવું શાસ્ત્રોમાં વર્ણન છે. હવે આનો અર્થ એ નથી, આ જે 6 પ્રકારના આતતાઈઓ છે કે આવું જો પણ કામ કરે એને મારી શકાય, આવું શાસ્ત્રોમાં કીધેલું છે, એનાથી કોઈ પણ પાપ લાગતું નથી. પણ આપણને આવું ન કરવું જોઈએ. આપણને જે હમણાંની જે ન્યાય પદ્ધતિ છે એ આપણને ફોલો કરવી જોઈએ. પણ એ સમયની વાત છે જ્યારે તરત જ ન્યાયનો ફેસલો થઈ જતો હતો, તો ત્યારે આવું હતું કે આતતાઈઓને તરત જ તમે મારી શકો, એનાથી કોઈ પણ પાપ લાગતું નથી. હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. તો અહીંયા યુદ્ધ માટે બધા પુરુષો આવ્યા છે. યુદ્ધ માટે ઘરના જે પણ વડીલો છે, જે પણ પુરુષો છે, તે બધા અહીંયા યુદ્ધમાં સંમિલિત થયા છે, અને યુદ્ધમાં કેટલાક લોકોની મૃત્યુ થવાની છે નિશ્ચિત જ હતું. તો અર્જુનજીને એવો પ્રશ્ન થાય છે કે જો વડીલો જે છે, ઘરના વડીલો જો આ યુદ્ધમાં મૃત્યુ પામે તો પછી એમના જે કુળના નાના નાના બાળકો છે એમને કોણ સંસ્કાર આપશે? કે પછી જયારે મૃત્યુ થાય કોઈની તો એની પાછળ જે કંઈ પણ પિંડદાન જે વિધિઓ હોય છે એ બધું કોણ શીખડાવશે? આ પરંપરા કેવી રીતે ચાલુ રહેશે? અને બીજું એ કે જે સ્ત્રીઓ છે, પછી ઘરમાં કોઈ પુરુષ ન હોય, તો પુરુષ ન હોય, વડીલો ન હોય, તો પછી સ્ત્રીઓ જે છે એ કેવી હોય છે કે ખૂબ કોમળ હૃદયની હોય છે. તો સ્ત્રીઓને કોઈ પણ બહેલાવી ફુસલાવી શકે, પછી એમનું ગેર માર્ગે એમને દોરી જઈ શકે, તો એનાથી શું થશે? તો વર્ણશંકર પ્રજાની ઉત્પત્તિ થશે. તો આનાથી શું થશે? તો કૌટુંબિક જે પરંપરાઓ છે એનો નાશ થશે.
આ કારણો ભગવાનને અર્જુનજી આપી રહ્યા છે યુદ્ધ ન કરવાના. અમે એ પણ જાણતા નથી કે હવે કાલના અધ્યાયમાં આવશે કે બીજા અધ્યાયના 6 શ્લોકમાં અર્જુનજી કહેવાના છે કે અમે એ પણ જાણતા નથી કે અમારા માટે સારું શું છે, તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં, છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઉભા છે. તો અર્જુનજી કહે છે કે અનિર્ણયકતા, જે અનિશ્ચિતતા, 5મો કાંડ જે આપણે જોયું હતું. તો કાલના સવારે જે આપણો અધ્યાય છે બીજો, એમાં અર્જુનજી કહેવાના છે કે મને કઈ ખબર જ નથી પડતી કે અમારી માટે શું કલ્યાણકારી છે અને શું નથી. અમને જીત છે એ સારું કહેવાશે અમારી માટે, કે અમે એમને જીતીશું તો અમારી માટે સારું કહેવાશે. તો આ બધું અર્જુનજી છે એ બધા 5 કારણો આપી રહ્યા છે ભગવાન કૃષ્ણને યુદ્ધ ન લડવા માટે. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. તો હવે સંજય જે છે એ બધું ધૃતરાષ્ટ્રજીને વર્ણન કરી રહ્યા છે. તો એ બતાવી રહ્યા છે ધૃતરાષ્ટ્રજીને કે આ બધા કારણો આપ્યા, આ બધું કહી ભગવાન કૃષ્ણને, અને પછી અર્જુનજીએ પોતાનું ધનુષ જે છે નીચે મૂકી દીધું અને પછી સંતપ્ત થઈને વિષાદ કરીને ત્યાં બેસી ગયા છે પોતાના આસન ઉપર, રથ ઉપર. હરે કૃષ્ણ. હવે આપણે જોયા કે 5 કારણો કયા હતા જેના કારણે અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર થતા નહોતા. અને હવે આપણે જોઈશું 9 કારણો જેના કારણે અર્જુનજી યુદ્ધ જીતી ગયા. તો એના 9 કારણો છે. તો પહેલો કારણ છે જે આપણે જોયું કે ધર્મક્ષેત્ર છે. ધર્મક્ષેત્રનો પ્રભાવ જે ધર્મની સાઈડમાં હશે એના ઉપર સારું હતું, તો ધર્મક્ષેત્ર હતું એ પહેલું કારણ છે. બીજું છે કે દૈવી રથ, અર્જુનજીનો જે રથ છે એ અગ્નિદેવી પોતે આપેલું હતું એ રથ, તો દૈવી રથ છે અર્જુનજી પાસે. ત્રીજું કારણ છે કે કપિત ધ્વજ, તો ધ્વજ ઉપર હનુમાનજી અંકિત હતા. તો હવે હનુમાનજી તો રામ ભગવાનના સમયમાં ત્રેતા યુગમાં હતા, તો આપણે થઈ શકે હવે દ્વાપર યુગમાં યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે હનુમાનજી કેવી રીતે આવ્યા. તો આ બધું આપણે ડિટેલમાં જોઈએ છીએ લેવલ 2માં. તો ત્યાં આપણે ડિટેલમાં જોઈશું. શંખના ચોથું કારણ છે કે શંખ આપણે જોયા કે 5 જન્ય શંખ ભગવાને વગાડ્યું હતું કૃષ્ણે, અને જે અર્જુનજીએ દેવદત્ત અને ભીમે પૌંડ્રક નામના એવા જે શંખ, દિવ્ય શંખોનો જે નાદ થયું એ કારણ છે. અને બીજું છે કે ગાંડીવ ધનુષ, અર્જુનજી પાસે જે ગાંડીવ ધનુષ હતું, આપણે વાત થઈ ને કે એટલું આ ગાંડીવ જે ધનુષ હતું એ જે હતું ને ખૂબ દિવ્ય અસ્ત્ર છે આ બધા. તો બીજો કોઈ અર્જુનજી સિવાય ઉપાડી પણ ન શકે એવા આ અસ્ત્રો હતા એ. અને હજી પાશુપતાસ્ત્ર એવા દિવ્ય અસ્ત્રો અર્જુનજી પાસે હતા જે શિવજી પોતે આપ્યું હતું અર્જુનજીને. આપણે આગળ જોઈશું આ બધું. અને ત્યક્ત જીવિતા કોની હતી? દુર્યોધનની. દુર્યોધને શું કીધું હતું કે આ જો મારા પક્ષમાં કેટલાક લોકો છે જે મારી માટે પોતાનો પ્રાણ ત્યજવા માટે પણ તૈયાર છે. તો નેગેટિવ પ્રેડિક્શન જેને આપણે કહીએ ને કે નેગેટિવ પ્રેડિક્શન દુર્યોધને કરેલું હતું કે યુદ્ધ આવ્યા છે તો પ્રાણ તો જવાના છે, પણ દુર્યોધને કેવું જોઈએ ને કે આ બધા મને વિજય કરાવવા આવ્યા છે. તો દુર્યોધન શું કહે છે, તે નેગેટિવ પ્રેડિક્શન કરી છે કે આપણે જોઈ શકીએ કે સારા પ્રસંગ માટે આપણે જયારે પણ જઈએ છીએ તો આપણે કહીએ ને કે શુભ શુભ બોલવું જોઈએ, પણ દુર્યોધન અહીંયા ત્યક્ત જીવિતા કરે છે, નેગેટિવ બોલી રહ્યો છે. જે એક કારણ થઈ રહ્યું છે દુર્યોધનના હારવાનું અને અર્જુનજીના જીતવાનું. અને એ જે દિવસ હતું જ્યારે એ યુદ્ધ થવાનું હતું તો મોક્ષદા એકાદશી હતી. ભાગ્યની લક્ષ્મી જે છે એ પોતે ત્યાં વિરાજમાન છે, કારણ કે ભાગ્યની લક્ષ્મી જે છે એ પોતાના સ્વામી વગર એક ક્ષણ પર રહી શકતી નથી. તો કૃષ્ણ પોતાના સ્વામી ત્યાં હાજર છે તો એ ત્યાં ભાગ્યની લક્ષ્મી પણ વિરાજમાન છે. ઋષિકેશ પોતે ત્યાં હાજર છે, કૃષ્ણ પોતે ત્યાં હાજર છે, તો કૃષ્ણ જ્યાં છે ત્યાં તો વિજય હોય જ છે. તો આ 9 કારણો છે જેના કારણે અર્જુનજી આ યુદ્ધ જીત્યા હતા. હરે કૃષ્ણ. તો આપણે જોઈ શકીએ કે આ જે કુલ 18 અધ્યાય છે ભગવદ ગીતાના, તો એને પ્રભુપાદજી આમ 3 વિભાગોમાં એને સોર્ટ આઉટ કર્યું છે. તો પહેલા જે 6 અધ્યાયના આવી રીતે પ્રભુપાદે કીધેલું છે કે પહેલા જે 6 અધ્યાય છે એ કર્મયોગ ઉપર છે. તો કર્મ કેવું હોવું જોઈએ આપણું, તો કેવી રીતે એનું જોડાણ ભગવાન સાથે થઈ શકે. તો કર્મયોગના ઉપર પહેલા 6 અધ્યાયમાં આપણે જાણીશું.
વચના જે 6 અધ્યાય છે એમાં આપણે ભક્તિ વિશે જાણવાના છીએ અને છેલ્લા જે 6 અધ્યાય છે એમાં જ્ઞાન યોગ ભગવાન આપણને સમજાવવાના છે. તો આ સેન્ડવિચ ની જેમ છે કે કર્મયોગ અને જ્ઞાન યોગ એના વચમાં આપેલું છે ભક્તિ યોગ. તો ભક્તિ યોગનું કેટલું મહત્વ છે આ બધું જયારે 7મા અધ્યાયથી આપણું ભક્તિ યોગ શરૂ થશે ત્યારે આપણે ડિટેલમાં જોઈશું. તો ગીતામાં 5 વિષયો મુખ્યતઃ આપણે શીખવાના છે કે પેલું ભગવાનને જાણીશું કે ભગવાનની પરિભાષા જોઈશું આપણે કે ભગવાનની પરિભાષા શું છે, કોણે આપી છે, ભગવાન કોને કહેવાય અને કોણ છે ભગવાન. અને બીજું છે કે જીવ એટલે કે આપણે, અને ત્રીજું છે પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિના વિષયમાં આપણે જાણવાના છીએ. ચોથું છે કે કર્મ, તો કર્મ જે છે એ કેવા આપણા હોવા જોઈએ, અને પાંચમું છે કાળની પણ આપણે માહિતી જોવાના છીએ. તો આ 5 વિષયો જે છે મુખ્યતઃ આપણે ભગવદ ગીતામાં શીખવાના છીએ. હરે કૃષ્ણ. તો આની સાથે આપણું આ જે પહેલું અધ્યાય છે એ સમાપ્ત થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.